नमस्ते विद्यार्थी मित्रों, ज्ञान मंजरी मॉडर्न स्कूल सीहोर ने यूट्यूब चैनल में हूँ अजय परमार आप सौनु विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। आज आप अर्थशास्त्र विषय विषे बात करवानी छे। आम तो तमने ख्याल छे कि तमे बधा 11मा धोरणमां अर्थशास्त्र विषय नो अभ्यास करीने आव्या छो, एटले तमारी माटे आ विषय नो परिचय आपवानी मारे कोई जरूर रहती नथी, केम के तमे बधाए यूनिट पहलूँ ते विषय प्रवेश त्यारथी ज एमां बधुं के भाई अर्थशास्त्र छे एना प्रणेता कोण छे, केवी रीतना नी शुरुआत थई, मांग कोने कहेवाय, पुरवठो कोने कहेवाय, हरीफाई कोने कहेवाय, फुगावो कोने कहेवाय, आ तमाम प्रकारना जे प्रश्नो छे एना जवाबो तमारी पासे हशे। आजे आपणे धोरण 12 आर्ट्स अने कॉमर्स बन्ने विद्यार्थीओ माटे अर्थशास्त्र छे ई फरजियात विषय तरीके आवे छे एनी आपणे चर्चा करवानी छे। धोरण 11मां एवुं हतुं के तमारी पेपर नी बधुं स्कूल लेवले निकळतुं, स्कूल लेवले जोवाता। हवे तमे बधा विद्यार्थी मित्रो 12मां धोरणमां ज्यारे आव्या होय त्यारे पद्धति सरनी मेहनत ई खूब ज अगत्यता धरावे छे। जो पद्धति सर मेहनत करवामां न आवे तो सफलता मळशे नहीं। हार्ड वर्कनी साथे साथे स्मार्ट वर्क पण करवुं पड़शे। एटला माटे आजे आपणे तो के विषयनी माहिती कया प्रकरणनुं भार केटलो छे, केटलू महत्वनुं छे, कयो प्रश्न केटला मार्कनो पूछाय छे, जो आ ख्याल होय अने ए प्रमाणे तमे तैयारी करो तो हूँ मानु छूँ के सफलता मळी शके। अगाउ कदाच तमे कॉलेजमां अर्थशास्त्र विषय साथे जो स्पेशलाइजेशन अर्थशास्त्र राखीने तमे ग्रेज्युएशन करवा मांगो तो पण खूब ज अगत्यता विषय धरावे छे। घणा लोको अर्थशास्त्र विषय साथे ग्रेज्युएट करे छे अने मोटा भागना लोको छे ई अर्थशास्त्र साथे पीएचडी पण करता होय छे। एटले विषय खूब अगत्यनो छे, खूब ज स्कोर एटले के मार्क लावे एवो पण आ विषय छे। जो पण एने आपणे पद्धतिसर समझी लईए, स्टेप बाय स्टेप एने समझी लईए तो वधु सफलता, वधु मार्क आपणे मेळवी शकीए छीए। तो आपणे समझवानो प्रयत्न करीए, विषय विषे तमने ख्याल छे, विषय विषे माहिती आपतो नथी पण एनो भारांक केटलो छे, कया कया यूनिटनो अभ्यास करवानो छे एनी आपणे आज वात करवानी छे। जो सौप्रथम जोईए तो अर्थशास्त्र बोर्डनुं ज्यारे तमे पेपर आपशो अथवा बोर्डनी ज्यारे हॉल टिकिट हशे ई समये तमे જોશો તો પ્રશ્નપત્ર વાર્ષિક પરીક્ષા આપતી વખતે અહીંયા જુઓ તમે 022 એનો કોડ છે। ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે અર્થશાસ્ત્રનું પેપર જે છે પેપરની ઉપર નામ લખેલા હોતા નથી ત્યારે તો કે 022 એ શું છે તો કે 022 જે છે એ પ્રશ્નપત્રનો કોડ આપેલો છે। પ્રશ્નપત્રનો કોડ છે કે અર્થશાસ્ત્રનું પેપર હોય તેમાં પ્રશ્નપત્રનો કોડ કેટલામાં હોય છે તો કે 022 એ પ્રશ્નપત્રનો કોડ છે। એટલે અર્થશાસ્ત્રનો કોડ પહેલા આપણે ખ્યાલ હોવી જોઈએ કે 022 એ ધોરણ 12 માટે અર્થશાસ્ત્રનો વિષય કોડ છે જે તમારી હોલ ટિકિટમાં હશે। આપણે આજના વિષયમાં પરીક્ષાનું પરિરૂપ એટલે કે બ્લૂ પ્રિન્ટ વિશે આજે માહિતી આપણે મેળવવાની છે। જો આ બ્લૂ પ્રિન્ટ વિદ્યાર્થીઓને ખ્યાલ હોય તો વધુમાં વધુ માર્ક તમે મેળવી શકો એ માટે તો પહેલું પ્રકરણ આપણે જોઈએ એનું નામ છે અર્થશાસ્ત્રમાં આલેખ। યુનિટ નંબર 1 ધોરણ 12માં એનું નામ છે અર્થશાસ્ત્રમાં આલેખ। એટલે કે પહેલા યુનિટમાં આપણે આલેખો વિશે, આકૃતિઓ વિશે, આકૃતિ કોને કહેવાય, આલેખ કોને કહેવાય, આકૃતિના ફાયદા મર્યાદા, આલેખ અને આકૃતિ આ બંને વસ્તુઓ અલગ છે। આપણને એમ થાય આકૃતિ અને આલેખ, તો આકૃતિ અને આલેખ આ બંને વસ્તુ અલગ પડે છે, બે એક નથી। તો એના ફાયદા કયા, મર્યાદા કઈ, વૃતાંશ આકૃતિ કોને કહેવાય, આ તમામ પ્રકારની માહિતી છે યુનિટ નંબર 1 અર્થશાસ્ત્રમાં આલેખ એના વિશે આપણે મેળવવાની છે। હવે એની પેપર સ્ટાઇલ જોઈ લઈએ તો કે બોર્ડનું પેપર, આપણે બોર્ડની જ વાત કરશું કેમ કે એના જ માર્ક વધુ અગત્યતા ધરાવે છે। તો ધોરણ 12માં પ્રશ્નપત્ર જે છે એ ABCDE એમ 5 વિભાગોમાં વહેંચાયેલું છે આ પ્રશ્નપત્ર। એમાં એ વિભાગ જે છે એ OMR હોય છે, પ્રથમ 10 જે હોય છે એ OMR હોય છે, એકથી નીચે 4 તમને ઓપ્શન આપેલા છે એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે એનો જવાબ લખવાનો હોય છે। બીજો વિભાગ જે છે એ 1-2 માર્કના પ્રશ્ન હોય છે, એટલે કે પ્રશ્ન આપેલો હોય એનો જવાબ તમારે 1-2 માર્કમાં આપવાનો હોય છે। દાખલા તરીકે
अर्थशास्त्रना प्रणेता कोने गणवामां आवे छे? तो के अर्थशास्त्रना प्रणेता चाणक्यने गणवामां आवे छे। आ एनो जवाब छे। तो एक मार्कमां विभाग बी मां तमारे आवी रीतना प्रश्नना जवाब आपवाना छे। विभाग सी मां दरेक प्रश्न बब्बे मार्कनो होय छे। विभाग सी जे छे एमां दरेक प्रश्न छे ई बे मार्कनो होय छे। विभाग डी छे एमां दरेक प्रश्न जे होय छे ई त्रण मार्कनो होय छे। अने छेल्लो विभाग विभाग नंबर ई जे पांच मार्कना हशे, जे पांच मार्क धरावे छे, एना दरेक प्रश्नना पांच पांच मार्क होय छे, ई सौथी अगत्यनो होय छे। तो आ एक मार्कना प्रश्न, बे मार्कना प्रश्न, त्रण मार्कना ने पांच मार्कना कया यूनिटमांथी केवी रीतना पूछी शकाय, जो ई प्रमाणे तमे तैयारी करो तो हूँ चोक्कसपणे कही शकूँ कि सारामां सारा मार्क्स विद्यार्थी मित्रों बोर्ड में लावी शके। तो एनी आपणे माहिती मेळवानी छे। तो आपणे हूँ तमने आजे जे बधा यूनिट छे एनो भारांक केटलो छे, एना भार केटलो छे, बोर्ड में केवी रीतना मेहनत करो तो आवे, एना विशे आपणे आजे समझीए लेक्चर नंबर एक में। तो पहेलो यूनिट छे अर्थशास्त्रमां आलेख। जुओ तमे अहींया विभाग ए ओएमआर એમાં મેં ડેશ કરેલો છે। આ બધા એક એક માર્કના છે, પહેલો અને બીજો વિભાગ દરેક એક એક માર્કના છે। તો પહેલા અર્થશાસ્ત્રમાં આલેખ એમાં એ વિભાગમાં ઓએમઆરમાં મેં ડેશ કરેલો છે, જુઓ તમે। એનો મતલબ એમ છે કે બોર્ડની પરીક્ષામાં આ યુનિટમાંથી વિકલ્પ પૂછાતો નથી। હા, આપણી સ્કૂલની જે પ્રથમ અને દ્વિતીય પરીક્ષા હોય છે એમાં આમાં ઓએમઆર પૂછાય છે, પણ વાર્ષિક પરીક્ષામાં આ યુનિટમાંથી ઓએમઆર પૂછાશે નહીં। તો શું પૂછાય? તો કે વિભાગ બીમાં એક માર્કનો એક પ્રશ્ન પૂછાય છે જેનો એક માર્ક હશે, વિભાગ સીમાં બે પ્રશ્નો પૂછાય છે જેના બબ્બે માર્ક એટલે ચાર માર્કનો વિભાગ સીમાં પૂછાય છે, વિભાગ ડી એક પ્રશ્ન જે ત્રણ માર્કનો હશે, એવી રીતના કુલ તમે ગણો એક માર્કાનો, ચાર માર્કાના અને ત્રણ માર્કાના, ટોટલ યુનિટ પહેલું યુનિટ જે છે એ આઠ માર્કનું રહેશે। યુનિટ નંબર એક ધોરણ બાર વાર્ષિક પરીક્ષામાં આઠ માર્કનું રહેશે। યુનિટ નંબર બે, યુનિટ નંબર બેની વાત કરીએ, એનું નામ છે વૃદ્ધિ અને વિકાસ। બંને આ યુનિટમાંથી સૌથી મોસ્ટ એમ્પી જો પ્રશ્ન હોય તો વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત જણાવો। વારંવાર પૂછાતો પ્રશ્ન છે, બંને વચ્ચે એક પાતળી ભેદ રેખા છે, એક સિક્કાની બે બાજુ જેવું છે। એટલે વૃદ્ધિ અને વિકાસનો અભ્યાસ જ્યારે યુનિટમાં કરશું ત્યારે આપણે વિગતે ચર્ચા કરશું। અત્યારના આપણે પરીક્ષાનું પરિરૂપ એટલે કે બ્લુ પ્રિન્ટ વિશે માહિતી મેળવવાની છે। યુનિટ નંબર બે વૃદ્ધિ અને વિકાસ, એમાં તમે જુઓ બે પ્રશ્ન, બે ઓએમઆર પૂછાય છે આ યુનિટમાંથી। પછી તો કે એક માર્કનો એક પ્રશ્ન પૂછાય છે, વિભાગ સીમાં બબ્બે માર્કના બે પ્રશ્ન પૂછાય છે અને ત્રણ માર્કનો એક પ્રશ્ન। ટોટલ ગણીએ તો આ યુનિટ જે છે એ કેટલા માર્કનું રહેશે? દસ માર્કનું રહેશે। વિભાગ એમાં બે ઓએમઆર, એક માર્કનો એક પ્રશ્ન, સી વિભાગમાં બે માર્કના બે પ્રશ્ન અને ડી વિભાગમાં ત્રણ માર્કનો એક પ્રશ્ન, એટલે દસ માર્કનું આ યુનિટ નંબર બે જે છે એ રહેશે। એવી જ રીતના યુનિટ નંબર ત્રણ નાણું અને ફુગાવો। નાણાંથી તમે બધા પરિચિત છો, ધોરણ અગિયારમાં અભ્યાસ કર્યો હોય છે, ફુગાવો છે એ પણ શબ્દ આવ્યો હોય છે એટલે એનો પણ તમને ખ્યાલ હશે। આપણે એની ચર્ચા જ્યારે યુનિટ આવશે ત્યારે કરશું, અત્યારના ફક્ત આપણે એનો ભારાંક જોવાનો છે। યુનિટ નંબર ત્રણ નાણું અને ફુગાવો, નાણું અને ફુગાવો જે છે એમાં યુનિટ નંબર ત્રણમાં પહેલા વિભાગમાં એક ઓએમઆર પૂછાય છે એટલે એક માર્ક એનો થાય છે, એક માર્કનો પ્રશ્ન આ યુનિટમાંથી પૂછાતો નથી। ત્યારબાદ વિભાગ સી માંગ્યા મુજબ જવાબ આપો, સી ડી અને ઈ ત્રણેયમાં માંગ્યા મુજબ જવાબ આપો એ જ આવે છે। તો માંગ્યા મુજબ જવાબ આપોમાં એક પ્રશ્ન બે માર્કનો, ડીમાં ત્રણ માર્કનો આ યુનિટમાંથી પ્રશ્ન પૂછાતો નથી। પછી ઈ વિભાગમાં એક પ્રશ્ન, જો પ્રથમવાર પાંચ માર્કનો પ્રશ્ન આવ્યો છે, હવે તમને સ્ક્રીન ઉપર દેખાશું દેખાતું હશે કે એકની ઉપર સ્ટાર કરેલો છે, તો તમને એમ થાય કે કેમ એકની ઉપર સ્ટાર કર્યો, આ બધા ઉપર સ્ટાર નહોતા। તો જ્યાં જે પ્રશ્નની ઉપર સ્ટાર કરેલો છે એનો મતલબ એમ થયો કે ત્યાં તમને ઓપ્શન વિકલ્પ આપવામાં આવશે, આ જ યુનિટમાંથી આ પાંચ માર્કનો કોઈ એક પ્રશ્ન હોય જો એ ન એટેન્ડ કરવો હોય તેની અથવામાં એ જ યુનિટમાંથી પાંચ માર્કનો એક પ્રશ્ન હશે,
એ તમે એટેન્ડ કરી શકો એટલે આમાં બે વિકલ્પ આવશે પાંચ પાંચ માર્કના જે તમને સહેલો લાગે જે તમે વધુ આવડતથી લખી શકો જેનું પ્રેઝન્ટેશન કરી શકો એવો પ્રશ્ન લખવાનો છે એટલે યુનિટ નંબર ત્રણ જે છે એ પણ આઠ માર્કનું રહેશે પાંચ માર્કનો પ્રશ્ન પ્રથમ વખત આવે છે આ યુનિટમાંથી એક પાંચ માર્કનો પ્રશ્ન પૂછાય છે અને એ ફુગાવાને અને નાણાંને લગતો જ પૂછાય છે વારંવાર એવી જ રીતના યુનિટ નંબર ચાર યુનિટ નંબર ચાર બેન્કિંગ અને નાણાકીય નીતિ આપણે બધાએ બેંકમાં ખાતું હોય છે બેંકની પરિસ્થિતિથી બેંકના કાર્યોથી બધા પરિચિત છો ધોરણ બારનો અભ્યાસક્રમ અર્થશાસ્ત્ર ખૂબ જ સરળ છે બેંકથી લગભગ જ કોઈક એવું વિદ્યાર્થી હશે કે જે બેંકથી પરિચિત નહીં હોય અગિયારમાં ધોરણના વાણિજ્ય વ્યવસ્થામાં પણ NEFT RTGS બેન્કિંગ બેંકના લક્ષણો બેંક કેવી રીતના કામ કરે છે આ તમામ પ્રકારની માહિતી છે એ તમે બેન્કિંગ વિશે જાણતા હશો વધુ માહિતી આપણે ત્યારે મેળવશું નાણું કેવું હોય નાણાંના લક્ષણો કેવા હોય નાણાકીય નીતિઓ કેવી હોય સરકારની નીતિઓ કેવી હોય એ તમામ પ્રકારનો અભ્યાસ આપણે યુનિટ નંબર ચાર જે છે એમાં આપણે કરશું એમાં પહેલું OMR એક માર્કનો એક વૈકલ્પિક પ્રશ્ન આ યુનિટમાંથી પૂછાય છે એક એક માર્કના બે પ્રશ્ન પૂછાય છે આ યુનિટમાંથી એક એક માર્કના બે પ્રશ્નો પૂછાય છે વિભાગ સીમા માંગ્યા મુજબ જવાબ આપો ત્રણ માર્કનો બે માર્કનો એક પ્રશ્ન અને ત્રણ માર્કનો એક પ્રશ્ન જુઓ તમે અહીંયા ફરી વાર સ્ટાર આવ્યું એક પ્રશ્ન છે એની ઉપર એક સ્ટાર લખેલો છે એનો મતલબ એમ કે આ યુનિટમાંથી ત્રણ માર્કના પ્રશ્નમાં પણ તમને એક વિકલ્પ આપવામાં આવશે એટલે કે અથવા એ એટેન્ડ ન કરો તો સરળ લાગે એ તમે એટેન્ડ કરી શકો પાંચ માર્કનો આમાંથી પૂછાતો નથી ટોટલ આ યુનિટ આઠ માર્કનું રહેશે યુનિટ નંબર પાંચ ગરીબી અત્યારની ભારતીય વ્યવસ્થામાં જો કોઈ સૌથી મોટો પ્રશ્ન હોય તો એ ગરીબી છે મોટાભાગના લોકો ગરીબી રેખા નીચે જીવે છે તો ગરીબી કોને કહેવાય કોને ગરીબ કહેવા એનો માપદંડ શું એની વ્યાખ્યા શું આ તમામ પ્રકારની માહિતી જે છે એ આપણને આ ગરીબીના યુનિટમાં જોવાની છે જ્યારે એ યુનિટ આવશે ત્યારે આપણે એનો વિશેષ અભ્યાસ કરશું અત્યારના ગરીબીમાં એક OMR પૂછાશે એક માર્કનો બબ્બે માર્ક બે પ્રશ્નો એક એક માર્કના એટલે કે વિભાગ બીમાં એક બે વાક્યમાં જવાબ આપો બે માર્કનો એક પ્રશ્ન અહીંયા પણ જુઓ તમે સ્ટાર કરેલો છે જો સ્ટાર છે એનો મતલબ એમ છે કે અહીંયા પણ અથવામાં છે જ્યાં જ્યાં સ્ટાર આવે ત્યાં એક અથવામાં પ્રશ્ન હશે યુનિટમાં એટલે કે બે માર્કનો વિભાગ સીમાં એક પ્રશ્ન ડી વિભાગમાં એક પણ પ્રશ્ન હશે નહીં વિભાગ ઈમાં પાંચ માર્કનો એક પ્રશ્ન ટોટલ 10 માર્કનું આ યુનિટ છે મોટાભાગના અર્થશાસ્ત્રના યુનિટો 8-10 માર્કના રહેલા છે એટલે 10 માર્કનું એ રહેશે પછી યુનિટ નંબર 6 જેનું નામ છે બેરોજગારી યુનિટ નંબર 6 માં આ પણ ભારતનો એક મોટામાં મોટો પ્રશ્ન છે બેરોજગારી એમાં ખાસ કરીને શિક્ષિત બેરોજગારી આ એના પ્રકારો કેવા છે શા માટે બેરોજગારી આવે છે બેરોજગારી કેવી રીતે નિવારી શકાય આ તમામ પ્રકારની માહિતી છે એ આપણે જ્યારે બેરોજગારીનો પાઠ અથવા યુનિટનો અભ્યાસ કરશું ત્યારે વધુ માહિતી મેળવશું કે પ્રચ્છન્ન બેરોજગારી કોને કહેવાય છૂપી બેરોજગારી કોને કહેવાય બેરોજગારી શા માટે આવે છે એના કારણો કયા આ બધી માહિતી આપણે કેમ કે અત્યારનો મોટો સળગતો જો પ્રશ્ન હોય તો ગરીબી અને બેરોજગારી એનો અભ્યાસ આપણે ધોરણ બારમાં કરવાનો છે બેરોજગારીના યુનિટમાં બે OMR વિકલ્પો બે પૂછાય છે એક એક માર્કના એક બે વાક્યનો એક પ્રશ્ન બે પ્રશ્ન બે માર્કના અહીંયા પણ સ્ટાર છે જુઓ એનો મતલબ એમ કે અહીંયા પણ અથવા પૂછાય છે યુનિટમાંથી અને ત્રણ માર્કનો એક પ્રશ્ન પાંચ માર્કનો આમાંથી પૂછાતો નથી ટોટલ જો આ યુનિટ જોવા જઈએ તો આ યુનિટ છે 10 માર્કનું છે આ પણ યુનિટ 10 માર્કનું છે મોટાભાગના યુનિટો 8-10 માર્કના રહેશે એવી જ રીતના યુનિટ નંબર 7 જેનું નામ છે વસ્તી તમે જુઓ આમ તમે અભ્યાસક્રમ જોવા જાશો તો અહીંથી જે બધા શરૂ થાય છે ગરીબી બેરોજગારી વસ્તી આ તમામ પ્રકારના ભારતના હાલના મોટામાં મોટા પ્રશ્નો છે ભારતના હાલના મોટામાં મોટો પડકારરૂપ અથવા પ્રશ્ન જો હોય તો એ આ વસ્તી બેરોજગારી ને ગરીબી છે જે નિવારવા માટે ભારત સરકાર સતત પ્રયત્ન કરે છે તો આનો પણ અભ્યાસ આપણે વિગતવાર જ્યારે યુનિટ હશે ત્યારે આપણે એનો અભ્યાસ કરશું યુનિટ નંબર 7 વસ્તી
एमा तो के एक मार्कनो ए मार्क एक मार्क एक मार्कनो एक बे मार्कनो एक प्रश्न विभाग सी बे मार्कमां आ यूनिटमांथी पूछातुं नथी डी विभागमां त्रण मार्कनो एक प्रश्न अने पांच मार्कनो एक प्रश्न जो अहींया पण स्टार छे एटले के पांच मार्कना प्रश्न आमांथी पण पूछाय छे अने एना अथवा माटे तमने ऑप्शन आपेलो हशे एटले के वस्तीमांथी એમાં ખાસ કરીને વસ્તી નિયંત્રણના કારણો આ પ્રશ્ન વારંવાર પૂછાય છે કેવી રીતના વસ્તી નિવારી શકાય આ તમામ એટલે પાંચ માર્કનો અથવા તો બે પ્રશ્ન એવી રીતના પાંચ માર્કનો એક પ્રશ્ન છે એ આ યુનિટમાંથી પૂછાય છે આ યુનિટનું ટોટલ ભારાંક દસ માર્કનું રહેલું છે પ્રથમ યુનિટ આઠ બીજું યુનિટ દસ ત્રીજું યુનિટ આઠ ચોથું યુનિટ આઠ પાંચમું યુનિટ દસ છઠ્ઠું યુનિટ દસ માર્કનું સાતમું યુનિટ પણ દસ માર્કનું રહેલું છે જેમાંથી યુનિટ નંબર ત્રણ યુનિટ નંબર પાંચ યુનિટ નંબર સાત એટલામાંથી આ પાંચ પાંચ માર્કના પ્રશ્નો રહેલા છે હવે આપણે યુનિટ નંબર આઠનો અભ્યાસ કરીએ યુનિટ નંબર આઠ જેનું નામ છે કૃષિ ક્ષેત્ર આપણને બધાને ખબર છે કે ભારત જે છે એ કૃષિ પ્રધાન દેશ છે ભારતની મોટા ભાગની વસ્તી જે છે એ ખેતી ઉપર આધારિત છે એટલા જ માટે ધોરણ બારના સિલેબસમાં કૃષિની જાગૃતિ વધે એ માટે જ અભ્યાસક્રમમાં કૃષિ વિશે ક્યાંથી કૃષિની પદ્ધતિ કેવી રીતના છે કઈ કઈ રીતના કયા કયા પ્રકારે કૃષિ થાય છે અને ભારતના મોટા ભાગના લોકો છે અને ભારતના મોટા ભાગના રાજ્યો છે એ ખેતી ઉપર આધારિત રાખે છે એટલે કૃષિ ક્ષેત્ર વિશે આપણે માહિતી એમાંથી મેળવશું એનું ભારાંક જોઈએ તો ઓએમઆર આમાંથી પૂછાતો નથી એક માર્કના પણ પૂછાતા નથી સી વિભાગ એટલે કે બે માર્કનો એક પ્રશ્ન ત્રણ માર્કનો એક પ્રશ્ન પાંચ માર્કનો એક પ્રશ્ન એનો મતલબ એમ થાય કે દસ માર્કનો આ યુનિટનો ભાર છે તો આ પ્રમાણે તૈયારી કરવી વાર્ષિક પરીક્ષામાં પછી તમે આમાંથી વિકલ્પને એક માર્કના જો તૈયારી કરો તો એ સમય ટાઈમ જાય હા પહેલી બીજી પરીક્ષા માટે અગત્યનો છે વાર્ષિક પરીક્ષામાં બે માર્કનો એક પ્રશ્ન ત્રણ માર્કનો એક પ્રશ્ન અને પાંચ માર્કનો એક પ્રશ્ન આવી રીતના કુલ કરીને દસ માર્કનો ભાર હશે રહેશે યુનિટ નંબર નવ જેનું નામ છે વિદેશ વેપાર તમે બધા અગિયારમાં ધોરણમાં જોઈ ગયા હશો આયાત અને નિકાસ આ બંને શબ્દોથી વિદ્યાર્થી મિત્રો તમે પરિચિત હશો કે આયાત કોને કહેવાય નિકાસ કોને કહેવાય આ બંને ખૂબ જ અગત્યતા ધરાવે છે જો આયાત નિકાસ તો નિકાસ આપણે જે વસ્તુ બનાવીએ એની નિકાસ કરવી હોય તો વિદેશ વેપાર એમાં તમે એના પ્રકાર પણ ભણી ગયા હશો કે રાજ્ય રાજ્ય વચ્ચે નિકાસ થાય ગામ ગામ વચ્ચે જિલ્લા જિલ્લા વચ્ચે નિકાસ થાય તો જ્યારે એક દેશ બીજા દેશ સાથે વ્યવહાર કરે લેવડ દેવડ કરે અને બીજા દેશમાં નિકાસ કરે તેને વિદેશ વેપાર તરીકે ઓળખવામાં આવે છે આ યુનિટમાંથી એક ઓએમઆર પૂછાય છે એક માર્કનો પ્રશ્ન બી વિભાગમાં પૂછાતો નથી સી વિભાગમાં બે માર્કના બે પ્રશ્ન પૂછાય છે સી વિભાગમાં બે માર્કના બે પ્રશ્ન પૂછાય છે વિભાગ ડીમાં ત્રણ માર્કનો એક પ્રશ્ન પૂછાય છે અહીંયા ફૂદડી સ્ટાર છે એનો મતલબ કે અથવામાં અહીંયા ઓપ્શન હશે બેમાંથી જે તમને યોગ્ય લાગે એ પ્રશ્ન તમે કરી શકશો આ યુનિટનું કુલ વેઇટેજ આઠ માર્ક છે આઠ માર્કનું આ યુનિટ રહેશે યુનિટ નંબર દસ ઉપર જઈએ ઉદ્યોગ ક્ષેત્ર તમને ખબર છે કે ભારતમાં નાનામાં નાનું ઘર હોય ને તો ત્યાં પણ હસ્તકલાના ઉદ્યોગો શરૂ હોય મધ્યમ નાના મોટા આ તમામ પ્રકારના ઉદ્યોગો કેવી રીતના રહેલા છે કેવી રીતના કામ કરે છે એનો અભ્યાસ આપણે ઉદ્યોગ ક્ષેત્રનો જે યુનિટ છે એમાં આપણે અભ્યાસ કરશું વિભાગ એમાં વિકલ્પ પૂછાતા નથી વિભાગ બીમાં એક માર્કનો એક પ્રશ્ન પૂછાય છે જેનો માર્ક એક રહેશે વિભાગ સીમાં બે માર્કના બે માર્કના બે પ્રશ્ન પૂછવામાં આવશે બે માર્કના બે પ્રશ્ન ડી વિભાગમાં ત્રણ માર્કનો એક પ્રશ્ન પૂછવામાં આવશે ટોટલ આ યુનિટ આઠ માર્કનું રહેશે છેલ્લું યુનિટ ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્ન ભારતનું અર્થતંત્ર છે એમાં નૂતનનો અર્થ થાય નવીન ભારતીય અર્થતંત્રમાં ઘણા બધા પ્રશ્નો હોય એનું સોલ્યુશન કરવું પડે તો કેવા કેવા પ્રશ્નો છે એનો અભ્યાસ આપણે અગિયારમું અને છેલ્લું યુનિટ ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો એના વિશે આપણે માહિતી મેળવવાની છે તેમાં વિભાગ એમાં એક વિકલ્પ પૂછાય છે
विभाग बी में एक मार्क नो एक बे वाक्य में प्रश्न पूछाय छे। विभाग सी में बे मार्क नो एक पण प्रश्न पूछातो नथी बोर्ड नी परीक्षा में। विभाग डी में त्रण मार्क नो एक प्रश्न पूछाय छे जेनी ऊपर स्टार छे ने मतलब के अहीं तमने विकल्प आपवामां आवशे। आज यूनिट माथी बे प्रश्न हशे ने कोई पण एक तमारे लखवानो रहेशे। अने पांच मार्क नो एक प्रश्न पूछवामां आवे छे, तो पांच मार्क नो आमांथी पण आ यूनिट माथी एक प्रश्न पूछवामां आवे छे। आ यूनिट नो कुल भारांक 10 मार्क नो रहेशे। विद्यार्थी मित्रों आपणे यूनिट एक थी लईने यूनिट 11 सुधीना तमाम प्रकरणों जोया, एनो ब्लू प्रिंट अने जेने ब्लू प्रिंट कहेवामां आवे विषय कोड 022 हतो। आजे आपणे अर्थशास्त्रनुं बोर्डनी परीक्षामां महत्व केटलुं छे कया यूनिटनुं ए तमाम जोयुं। मोटा भागना यूनिटो 8 अने 10 आ बे ज मार्कना छे, એટલે દરેક યુનિટથી અગત્યના છે। કયા યુનિટમાંથી 5 માર્કના પ્રશ્ન પૂછાય છે, કયા યુનિટમાંથી 3 માર્કના પૂછાય છે એનું તમામનું એનાલિસિસ આપણે કર્યું। આ બધાયનો તમે સરવાળો કરશો એટલે કુલ ગુણ 100 માર્કનું પેપર અર્થશાસ્ત્રનું વાર્ષિક પરીક્ષામાં રહેશે। હવે પછીના જ્યારે આપણે વિડીયો લેક્ચરમાં મળશું ત્યારે આપણે લેક્ચર નંબર 2માં યુનિટ નંબર 1 જે હતું એનો અભ્યાસ આપણે કરશું। આભાર।